આવો પાવન પ્રજ્ઞા પુરાણમાં જઈએ. તે પહેલાં સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પાવન પ્રજ્ઞા પુરાણમાં નારી પ્રકરણ ચાલી રહ્યું છે, નારી માત્મ્ય પ્રકરણ. જો નારી સુશિક્ષિત થાય, નારી ગૃહિણી સાચા અર્થમાં ગૃહલક્ષ્મી બને, તો કેટલાય પ્રોબ્લેમો પારિવારિક સોલ્વ થઈ જાય છે. તેમજ સંસારમાં પણ સુસંસ્કૃતતા વ્યાપે છે. ખૂબ સુંદર દ્રષ્ટાંતો ગુરુદેવે આપ્યા છે. રાજા દશરથ કામકાજમાં રાજકાજમાં વ્યસ્ત રહેતા હતા. એમને ઘેર જઈને પોતાની જ સગવડનું ધ્યાન રાખવું પડતું હતું. એમના ધર્મપત્ની કૌશલ્યાએ પરિવારની કાળજી રાખી અને બધી બહેનોએ આદર્શવાદી તથા પ્રતિભાવાન બનાવી બધી બહેનોને. એમની સહેલી સુમિત્રા એમના જેવી જ ગુણવાન હતી. એમના પુત્રો લક્ષ્મણ અને શત્રુઘ્ન તેમના જેવા જ સુશીલ અને આદર્શવાદી બન્યા છે. એટલે સુધી કે એમની પુત્ર વધુઓ પણ પોતાના પતિઓની કર્તવ્ય પરાયણતામાં હંમેશા મદદરૂપ બની. કઈ કઈ મંત્રની શિખામણથી થોડો સમય પોતાના સ્વાર્થની વાતો વિચારતી રહી, પરંતુ પછીથી તે પણ કૌશલ્યાના પ્રભાવમાં આવીને ફરીથી પહેલા જેવી જ શ્રેષ્ઠ બની ગઈ. ભરત અને તેમની પત્ની પણ પરિવારની નિર્માતા એવા કૌશલ્યાનો જ પ્રભાવ હતો. રાજા જનકને ચાર ચાર પુત્રી હતી, સીતા, ઉર્મિલા, માંડવી અને શ્રુતકીર્તિ. પિતાના સદગુણયુક્ત વાતાવરણમાં તેઓ ઉછરી હતી અને અયોધ્યામાં દશરથના ચારેય પુત્રો સાથે તેમને પરણાવવામાં આવી હતી. જનકના પ્રભાવને માતા કૌશલ્યના સંરક્ષણમાં વળી વધારે બળ મળ્યું અને તે પણ ચારે આદર્શ નારીઓ ગણાઈ. ક્રાંતિકારી જૂથ એ વખતે ધાડ પાડીને પૈસા ભેગા કરતું હતું. એકવાર રામપ્રસાદ બિસ્મિલના નેતૃત્વ હેઠળ એની નીચેની એક પાર્ટી એક ગામમાં ધાડ પાડવા ગઈ. ગેંગના સભ્યોએ જ્યાંથી જે મળ્યું તે ભેગું કરી લીધું. ચંદ્રશેખર આઝાદને એક ડોશી સાથે પનારું પડ્યો. એ ડોશી પોતાના ઘરેણા તથા રોકડા પૈસાની પેટી પર જ બેસી ગઈ. ક્રાંતિકારી પાર્ટીનો નિયમ હતો, એ નિયમ હતો કે કોઈ સ્ત્રીને હાથ ડાળવો નહીં કે એના ઘરેણા લેવા નહીં. આઝાદ ડોશીને સમજાવવામાં પડ્યા હતા કે માતાજી, આપ આ પેટી પરથી ઉઠી જાઓ, અમે ફક્ત રોકડા પૈસા જ લઈશું, તમારા ઘરેણા નહીં લઈએ. ડાકુને આવી નમ્રતાથી વાત કરતો જોઈને ડોશીની હિંમત વધી અને તેણે આઝાદનો એક હાથ મજબૂત રીતે પકડી લીધો. તેઓ હાથ છોડાવવા જોર પણ કરી શક્યા નહીં. એટલામાં કામ પૂરું થવાની સીટી એમના નેતાએ વગાડી, બધા ભેગા થયા, પણ આઝાદ નહોતા. એમનું શું થયું? એમની તપાસમાં પાર્ટીના બીજા લોકો ગયા. જોયું તો પહેલી ડોશીની કેદમાં મજબૂત રીતે પકડાયેલા હતા. કારણ પૂછ્યું તો સાંભળીને બધા હસી પડ્યા. કેદમાંથી છોડાવવા જેવા બીજા લોકો આગળ વધ્યા કે તરત જ આઝાદે કહ્યું, માનું બધું જ ધન પાછું આપી દો, એને હાથ ન અડાડશો. ભાવુક ડોશીએ હાથ છોડી દીધો. આઝાદમાંને કેદ કર્યા, આઝાદને માએ કેદ કર્યા. એ વાતનો ઉલ્લેખ ક્રાંતિકારીઓ કેટલાય સમય સુધી કરતા રહ્યા છે. એના પરથી તેઓ શીખ્યા કે બધાએ નારીનું સન્માન કરવું જોઈએ અને યત્ર નાર્યંતુ પૂજ્યંતે તત્ર રમતે દેવતા. જ્યાં નારીની પૂજા થાય, જ્યાં નારીનું સન્માન થાય છે, ત્યાં દેવતાઓનો વાસ હર હંમેશ રહે છે. નારીઓને સન્માન મહાપુરુષોએ પણ આપ્યા છે. આપણા મોટા ભાગના મહાપુરુષોને યાદ કરીએ તો એમણે સર્વે નારીનું સન્માન કર્યું છે.
સુંદર દ્રષ્ટાંતો દ્વારા ગુરુદેવ બતાવે છે. મહાપુરુષો પણ હંમેશા નારીને સન્માન આપતા આવ્યા છે. એમની મહાનતાનું કારણ પણ એ જ છે. આ સંસ્કાર જે બીજ રૂપે વાવવામાં આવે છે તે એમને એટલા ઉચ્ચ કક્ષાએ પહોંચાડી દે છે, ઉચ્ચ સ્થાને પહોંચાડી દે છે કે એના લીધે જ તેઓ ઇતિહાસમાં અમર બની ગયા છે. નેપોલિયન બોનાપાર્ટે ટુઇલેરીસ નામના પોતાના મહેલના સ્નાનાગારનું સમારકામ કરાવ્યું. મહેલના અધિકારીઓએ ફ્રાન્સના સારા ચિત્રકારો પાસે ત્યાં સુંદર ચિત્રો બનાવડાવ્યા. સ્નાનાગારની સજાવટ પૂરી થઈ ગઈ ત્યારે નેપોલિયન સ્નાન કરવા ગયો ત્યારે એણે જોયું તો સ્નાનાગરની દિવાલો પર સ્ત્રીઓના ચિત્રો લગાવ્યા હતા અને તે સ્નાન કર્યા વગર જ પાછો ફર્યો અને મહેલના અધિકારીઓને આજ્ઞા આપી કે સ્ત્રીનું સન્માન કરતા તો શીખો. સ્નાનાગારમાં સ્ત્રીઓના વિલાસપૂર્ણ ચિત્રો બનાવીને નારીનું અપમાન ન કરો. જે દેશમાં નારીને વિલાસનું સાધન માનવામાં આવે છે એ દેશનો વિનાશ થઈ જાય છે. આજે પણ આપણે જોઈએ છીએ જે લોકોનું પતન થઈ રહ્યું છે, વિનાશ થઈ રહ્યો છે, એમાં નારીને વિલાસનું ભોગ્યનું સાધન માન્યું છે અને એના કારણે જ આ પતન થઈ રહ્યું છે. એક ઝરણાને પોતાના વૈભવનો બહુ ગર્વ હતો. તે સુકારણને પોતાનો ગર્વ બતાવવા માટે એના તરફ એકલું ગયું. થોડે દૂર જતામાં જ ઝરણું માત્ર કાદવ જેવું બની ગયું. આગળ વધવાની એની ગતિ જ અટકી ગઈ. એના સાથી એક બીજા ઝરણાએ એને કહ્યું, હવે પાછું વળ અને સરિતાની સાથે આત્મસાત થઈ જાય. મહાનની સાથે જોડાઈને જ કોઈ મહાનતા પ્રાપ્ત કરી શકે છે. ઝરણાને પોતાની ભૂલ સમજાઈ. તેણે દંભ છોડ્યો અને નદીની ગોદમાં બેસીને સાગરની મહાનતાનું ભાગીદાર બન્યો છે. મનુષ્ય અને સ્ત્રી પર રોફ જમાવાનો ગર્વ હોય છે. એ તરફ ઋષિ ઈશારો કહે છે કે નર અને નારી બંને ભેગા મળીને જ મહાનતા પ્રાપ્ત કરી શકે છે. એકબીજા દ્વારા જ એકબીજાને મહાનતા મળી શકે છે. સમુન્નત નારી જ પરિવારને સ્વર્ગ બનાવી શકે છે. એની શક્તિનો વિકાસ કરવા પાછળ કરવામાં આવેલો શ્રમ, મનોયોગ તથા ધન અસંખ્ય ગણું પાછું થઈને મળે છે. નારીને શ્રેય સન્માન આપનારા પોતાના અનુદાનના બદલામાં અનેક ગણું ફળ પ્રાપ્ત કરે છે. પરિવાર એ નર અને નારીના સંયુક્ત અનુદાનનું પ્રતિફળ છે. એમાં નારીની ભૂમિકા શ્રેષ્ઠ અને નરની કનિષ્ઠ છે. નારી ખાણ છે અને નારીમાંથી નીકળનારું ખનિજ છે. જેવી રીતે ખાણ હોય, જેવી ખાણ હોય, એવી જ કક્ષાની ધાતુ એમાંથી નીકળે છે. કોલસો, લોખંડ, તાંબુ, પિત્તળ, સોનું, ચાંદી એમની ખાણોમાંથી નીકળે છે. શ્રેષ્ઠ સ્તરની નારીઓ પોતાના જેવા જ ગુણ, કર્મ અને સ્વભાવવાળા સંતાનોને જન્મ આપે છે. તે ચંદનના વૃક્ષો મલયાચલની ભૂમિ જેવા હોય છે. એમના સાનિધ્યમાં મોટા નાના વૃક્ષો એમના જેવી જ સુગંધથી મહેકી ઉઠે છે. મિત્રો, આજે આટલું બહુ નારીનું મહાત્મ્ય અદ્ભુત બતાવ્યું છે. નારીનું સામર્થ્ય શું છે, નારીની શક્તિ શું છે. નારી જો ચાહે અગર તો આ ધરતી સ્વર્ગ બની શકે છે. જો નારી ચાહે તો આ ધરતીને પણ સ્વર્ગ. ત્યારે નારીઓનું ગૌરવ વધારતા, નારીઓને શ્રેય આપતા સદગુરુદેવની કલમ લખે છે, નારી હૈ મનસ્વી તેજસ્વી, વહ શક્તિ સ્વરૂપા માતા હૈ, પર ફિર ભી ઉસે અબલા કહકર ઘર ઘર મે દબાયા જાતા હૈ, આકર્ષણ કા કેન્દ્ર બના કરકે ઉસે ખૂબ સજાયા જાતા હૈ, રમણી કામિની વેશ્યા કહકર સન્માન ગિરાયા જાતા હૈ, સહમી જિજકી વહ દિનહીન અપરાધીન બન રહ જાતી હૈ, પતિતા દલિતા દુષ્ટ કહકર સબસે ઠુકરાઈ જાતી હૈ, નાહી તુમ અબલા નારી હો, નાહી તુમ કરુણ કહાની હો, જાગો સોચો તુમ બઢો સભી, તુમ ઝાંસી વાલી રાની હો, તુમ ઝાંસી વાલી રાની હો, માતા શિશુ કી પ્રથમ ગુરુ, યદિ વો હો અજ્ઞાન તો સોચો કૈસે બને, જગ મે મનુજ બહાન તો જગ મે કૈસે બને, જગ મે મનુજ મહાન.
મિત્રો, નારીનું ગૌરવ ગાતા પરમ પૂજ્ય ગુરુદેવ પાવન શ્લોકોમાં લખે છે, ગૃહિણી સમુન્નતૈવાત્ર પરિરામ પરિવારમ તુ સ્વર્ગિણમ વિધાતુ હિ સમર્થાસ્તિ તતોસ્યા ક્ષમોતોદયે. કર્મશીલાન સુશીલાશ્ચ પ્રતિબિબાન નિવ સ્વકાન મલયાચલ ભૂમિ હિસા યત્ર થા ગંધિનઃ સમે. સમુન્નત નારી જ પરિવારને સ્વર્ગ બનાવી શકે છે. એની શક્તિનો વિકાસ કરવા પાછળ જેટલો શ્રમ કરવામાં આવશે, જેટલો મનોયોગ તથા ધન વાપરવામાં આવશે, તે અસંખ્ય ગણું થઈને પાછું મળે છે. નારીને શ્રેય સન્માન આપનારા પોતાના અનુદાનના બદલામાં અનેક ગણું ફળ પ્રાપ્ત કરે છે. પરિવાર એ નર અને નારીના સંયુક્ત અનુદાનનું પ્રતિફળ છે. એમાં નારીની ભૂમિકા શ્રેષ્ઠ અને નરની ભૂમિકા કનિષ્ઠ છે. નારી ખાણ છે અને નર એમાંથી નીકળનારું ખનિજ છે. જેવી ખાણ હોય એવી જ કક્ષાની ધાતુ એમાંથી નીકળે છે. કોલસો, લોખંડ, તાંબુ, ચાંદી, સોનું વગેરે એમની ખાણોમાંથી નીકળે છે. શ્રેષ્ઠ સ્તરની નારીઓ પોતાના જેવા ગુણ, કર્મ અને સ્વભાવવાળા સંતાનોને જન્મ આપે છે. તે ચંદનના વૃક્ષો મલયાચલ ભૂમિ જેવા હોય છે. એમના સાનિધ્યમાં નાના મોટા વૃક્ષો તેમના જેવી સુગંધથી મહેકી ઉઠે છે. સમુન્નત અને સુસંસ્કૃત નારી પોતાના પારિવારિક રાજ્યમાં સ્વર્ગીય પરિસ્થિતિઓ પેદા કરવામાં પૂરેપૂરી સક્ષમ છે. ઘરના સામાનને સુવ્યવસ્થિત રાખીને નાનકડા ઘર શોભા અને સૌંદર્યથી ભરપૂર બનાવી દેવું એ સદગૃહિણી માટેનો ડાબા હાથનો ખેલ છે. નીરસ અને હલકા સ્તરના લોકોને પણ પોતાની શુદ્ધ પ્રવૃત્તિમાં જકડીને શાલીન બનાવવા માટે વિવશ કરવા તે સ્ત્રી માટે ખૂબ સરળ કામ છે. નારીનું અંતઃકરણ અમુક વિશિષ્ટ તત્વોની પ્રચુરતાથી સમૃદ્ધ હોય છે. એનામાં આત્મીયતા અને ઉદારતાની કરુણા અને કોમળતાની માત્રા પુરુષોની સરખામણીમાં ખૂબ વધારે હોય છે. પોતાની આ વિશેષતાને લીધે જ તે વૃક્ષ અને કર્કશ પ્રકૃતિના લોકોને પણ નરમ મીણ જેવા બનાવી દે છે. એમનામાં સહૃદયતાનો સંચાર કરે છે. જો ઘરના લોકોમાં થોડી ઘણી શાલીનતા હોય તો પછી પૂછવું જ શું. એવી પરિસ્થિતિમાં સંસ્કારી નારી સોનામાં સુગંધવાળી કહેવત ચરિતાર્થ કરે છે. બાળકો આસમાનમાંથી ઉતરતા નથી, તેઓ માતાના શરીરનું જ અંગ છે. એમનામાં રહેલી ચેતનાનું સિંચન, પોષણ તથા સુસંસ્કારોનું અભિવર્ધન માતા દ્વારા જ કીધું છે. નર રત્નોનું ઉત્પાદન કોઈ પણ સમાજ યા રાષ્ટ્રમાં ત્યારે જ વધે છે કે જ્યારે નારીની સુસંસ્કારિતા પર ધ્યાન આપવામાં આવે. બૌદ્ધિક જ્ઞાન તો શાળાઓમાં પણ આપી શકાય છે, પરંતુ વ્યક્તિત્વને શ્રેષ્ઠ ઉત્કૃષ્ટ બનાવવાનું પવિત્ર કામ તો પરિવારની પ્રયોગશાળામાં જ શક્ય બને છે. અને આમાં પણ નર કરતા નારીની ભૂમિકા બહુ મોટી છે. એટલા માટે જ કહ્યું છે, નારી તું નારાયણી, નારી તું મહાન, નારી તારી ગૌરવ ગાથા ગાશે વેદ પુરાણ. જનની જણ તો ભક્ત જણ, કા દાતા કા શૂર, નહીં તો રહી જે વાંઝણી પણ મત ગુમાવીશ નૂર. ઉસર, રેતાળ, પથરાળ અને ક્ષારવાળી જમીનમાં પાક ક્યારે પકવી શકાતો નથી. જો સારો પાક પકવવો હોય તો ખાતર પાણીની સાથે ફળદ્રુપ જમીન પણ જોઈએ. શ્રેષ્ઠ ધાતુઓ એ સ્તરની ખાણોમાંથી જ નીકળે છે. નારીને નરરત્નોને જન્મ આપનારી ખાણ કહેવામાં આવી છે. આગામી પ્રખર પેઢીના નિર્માણની ભૂમિકા સુવિકસિત નારીના માધ્યમથી જ શક્ય બનશે. આથી જ નર કરતા નારીને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે. તે જ પરિવારને શ્રેષ્ઠ અને સ્વર્ગીય બનાવે છે. નારીને જેટલા અનુદાન આપવામાં આવે છે તે ભલે સ્નેહ, સુસંસ્કાર, સમર્થતા કે સ્વાવલંબનના સ્વરૂપે હોય, પણ એ નકામા જતા નથી. એનો બદલો આખા પરિવાર, સમાજ અને રાષ્ટ્રને મળે છે. આથી દરેક શક્તિએ, દરેક વ્યક્તિએ નારીને સમુન્નત અને સુસંસ્કારી બનાવવાના પુણ્ય પરમાર્થ કાર્યમાં શક્ય હોય એટલો સહયોગ આપવો જોઈએ, સહકાર આપવો જોઈએ. નારીનું સૌથી વધુ મહત્વ
એના જનની તરીકેના પદમાં રહેલું છે. જો માતા ન હોત તો આ સૃષ્ટિ ક્યાંથી હોત અને રાષ્ટ્ર અને સમાજની રચના કઈ રીતે થાત? જો માં જ ન હોય તો બીજી એવી કઈ શક્તિ છે કે જે આ સંસારમાંથી અનીતિ તથા અત્યાચાર દૂર કરવા માટે શૂરવીરોને આ ધરતી પર ઉતારે? જો માતા ના હોય તો આ મોટા મોટા વૈજ્ઞાનિકો, પ્રકાંડ પંડિતો, કલાકારો, શ્રેષ્ઠ સાહિત્યકારો, દાર્શનિકો, વિદ્વાનો, સંતો, મહાત્માઓ તથા મહાપુરુષો કોની ગોદમાં રમીને ધરતી પર પદાર્પણ કરત? નારી માત્ર વ્યક્તિ તથા રાષ્ટ્રની જનની નહીં પણ જગત જનની છે. માતાના નાતે, સહધર્મિણીના નાતે, માનવતાના નાતે, સહધર્મિણી હોવાના નાતે રાષ્ટ્ર તથા સમાજની ઉન્નતિમાં એને યોગ્ય સન્માન અને યોગ્ય સ્થાન આપવું જ જોઈએ. કેટલા સુંદર અદ્ભુત દ્રષ્ટાંતો બતાવી, સુંદર વાતો બતાવી છે ગુરુદેવે. માતા નિર્માતા ભવતીના સિદ્ધાંત મુજબ માતાને જ સંતાનની નિર્માતા અને શક્તિ આપનારી ગણવામાં આવી છે. ભારતનો ઇતિહાસ મહાપુરુષો માટે, સંતો, મહાપુરુષો, વિદ્વાનો અને વીરોથી ઉજળો બન્યો છે. અહીં પુત્રે પિતા કરતા પણ વધારે ઉન્નતિ કરી છે, અને તે એટલે સુધી કે કાયર પિતાના સંતાન પણ વીર અને વિદ્વાનો પાક્યા છે. અને એનું જો કોઈ એકમાત્ર કારણ હોય તો એ છે કે અહીં નારીઓ જાગૃત અને સંતાનનું નિર્માણ કરવામાં દક્ષ છે, કાબેલ છે. એ વાત સત્ય છે કે કોઈ વ્યક્તિ જન્મથી મહાન નથી હોતી, જો કે પૂર્વજન્મના સંસ્કાર એને ઉચિત સ્થિતિએ પહોંચવામાં મદદ કરે છે, પરંતુ એ પણ ત્યારે બને કે જ્યારે એમને પ્રગટ થવાની તક મળે. ભારતની નારી તે સંસ્કારોને ખીલવવામાં જ નહીં પણ નવા સંસ્કારોનું સિંચન કરીને તે પુરુષને ઊંચે ઉઠાવવામાં ખૂબ કુશળ છે. અભિમન્યુ, બુદ્ધ, મહાવીર વગેરે મહાપુરુષોનું નિર્માણ તો ગર્ભકાળમાં જ થઈ ગયું હતું. એ સમયના વિચાર, સંકલ્પ અને મન સંતાનને અવશ્ય પ્રભાવિત કરે છે. અભિમન્યુની માતા સુભદ્રાએ ગર્ભવતી હતી ત્યારે પોતાના વિચારો અને કર્મોની બંનેની સાધના કરી હતી. અર્જુન અને શ્રી કૃષ્ણની જેમ સુભદ્રા પોતાના પતિની સારથી બની હતી. આવી વીર માતાઓનું સંતાન ચક્રવ્યૂહ તોડે એમાં આશ્ચર્ય શું? બુદ્ધના માતા તો બાળકને જન્મ આપીને જ મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એમની આધ્યાત્મિક આત્મસાધનાનો પ્રભાવ એ ગર્ભસ્થ બાળક ઉપર તો પડ્યો જ. ઋષિ મુનિઓના આશ્રમમાં અને ત્યાંના પવિત્ર વાતાવરણમાં રહેવાના પ્રભાવથી જ ત્યાં જન્મ લેનાર બાળક મોટો થઈને જગતનું કલ્યાણ કરનાર દેવદૂત બની ગયો. લિચ્છવી વંશની ક્ષાત્ર પરંપરામાં મહાવીર જેવા અહિંસાના પૂજારી અને ઉપદેશકનો જન્મ ખરેખર ખૂબ આશ્ચર્યજનક લાગે છે, પરંતુ એનું શ્રેય એમની માતાના ફાળે જ જાય છે. તેઓ માંસ ભક્ષણથી દૂર રહેતા અને સૌમ્ય અને સાત્વિક જીવન જીવતા હતા, નિયમિત પ્રભાવશાળી જીવન જીવતા હતા, અને તેમનો એ પ્રભાવ જ એમના પુત્રને મહાવીર બનાવવા માટે કારણભૂત હતો. બાળકના જન્મ પછી એના પાલન પોષણમાં આદર્શો તથા અધ્યાત્મના સિદ્ધાંતો પ્રત્યે દ્રઢ નિષ્ઠાએ જ સદૈવ બાળકોને મહાન બનવાની પ્રેરણા આપી છે. ચંદ્રગુપ્ત મૌર્ય, રાણા સંઘ, મહારાણા પ્રતાપ, છત્રપતિ વીર શિવાજી, મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, રાજર્ષિ ટંડન, બાબુ રાજેન્દ્ર પ્રસાદ, મદન મોહન માલવીયાજી, વિનોબા ભાવે, મહર્ષિ કરવે, સ્વામી દયાનંદ, સ્વામી વિવેકાનંદ અને જવાહરલાલ નહેરુ જેવી સેંકડો વિભૂતિઓ એમની માતાના લીધે જ ભારતને વરદાન રૂપે પ્રાપ્ત થઈ હતી. એમની માતાઓ જો પોતાના પુત્રોને રાષ્ટ્ર સેવા અને સમાજ નિર્માણમાં આગળ ન વધારત તો આ મહામાનવો પણ કદાચ સામાન્ય લોકોની જેમ પેટ અને પ્રજનનની પાછળ જ ભટક્યા હોત. મેવાડના રાજપૂત ઇતિહાસમાં રાણા સંઘનું નામ વિશેષ ઉલ્લેખનીય છે. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં તન્મય રહેનાર મીરા એમની જ પૂર્વજ હતી. રાણા કુંભાના વારસદારોમાં મહારાણા સંગ્રામસિંહ જ તેજસ્વી અને પ્રભાવશાળી વીર પુરુષ ગણાય છે. રાણા સંઘની માતાએ રાજસ્થાનની દુર્દશા બરાબર જોઈ હતી.
સંગ્રામસિંહ જ્યારે એની માના ગર્ભમાં હતા ત્યારે જ એમણે નિશ્ચય કર્યો કે હું એવા સંતાનને જન્મ આપીશ કે જે આ અંધકારભર્યા વાતાવરણમાં પ્રકાશ ફેલાવી શકે. સાત્વિક યોજના, વિરોચિત વેશભૂષા અને સાહસિક વિચારોને મનમાં ઠસાવી ઠસાવી અને એમણે ખરેખર એવા તેજસ્વી, ઓજસ્વી અને વીર સંતાનને જન્મ આપ્યો કે દેશનું આ ગૌરવ બની ગયો. પછીથી સંગ્રામસિંહે ઐતિહાસિક ઘટનાઓ અને વાર્તાઓ સંભળાવીને એને તેઓ પ્રેરણા આપતા રહ્યા અને એ પ્રેરણાના ફળ સ્વરૂપે રાણા સંઘ ઇતિહાસમાં સ્વતંત્રતાના અમર પૂજારી સાબિત થયા છે. મહારાણા પ્રતાપના પિતા પોતાની કુળ પરંપરાના પ્રમાણે વીર અને સાહસિક નહોતા. ચિત્તોડનો કિલ્લો હાર્યા પછી એમને અરવલ્લીના પર્વતોમાં જતા રહેવું પડ્યું હતું. ત્યાં એમની પત્નીએ પ્રતાપસિંહને જન્મ આપ્યો હતો અને પ્રયત્નપૂર્વક તેણે પોતાના પુત્રને એવું વાતાવરણ પૂરું પાડ્યું, એવા સંસ્કારો રેડ્યા કે જેમાં સાહસ, શૌર્ય, સ્વાભિમાન અને દેશભક્તિની ભાવનાઓ વિકસિત થઈ શકે. એનું એમણે ખૂબ જ ધ્યાન રાખ્યું અને તેઓ પોતાના પુત્રના જોતા જ તેઓ કદી કોઈની આગળ ઝૂક્યા નહોતા કે ક્યાંય માથું નમાવ્યું નહોતું કે જેથી કદાચ પ્રતાપસિંહને ઝૂકવાની અને સંધિ કરવાની ટેવ પડી જાય. આટલી સાવધાનીપૂર્વક ઉછેરવાનું પરિણામ એ આવ્યું કે મહારાણા પ્રતાપ ઘાસની રોટલી ખાઈ અને પતરાડામાં ખાતા હોવા છતાં પણ તેઓ અકબરની ગુલામીનો સ્વીકાર ક્યારેય નહોતો કર્યો. શૌર્ય અને ધર્મનિષ્ઠાના પ્રતીક એવા છત્રપતિ વીર શિવાજીના પિતા આદિલ શાહના મનસબદાર હતા. એમની માતાએ પોતાના દીકરાને પિતાની પાસે એટલા માટે ન જવા દીધો કે ક્યાંક એના ઉપર ગુલામીના સંસ્કાર ન પડી જાય. તેઓ વીર અને કર્મ ધર્મનિષ્ઠ મહિલા હતા. પોતાના પુત્ર પાસે પણ તેઓ એવી અપેક્ષા રાખતા હતા કે તે વીર, સાહસિક અને ધર્મનિષ્ઠ બને. આથી તેઓ વીર રસના આલરડા ગાતા અને ઇતિહાસ તથા પુરાણોની એ બાળકોને કથા સંભળાવતા. એમણે જ છત્રપતિ શિવાજીને હિન્દુ રાજ્યનું સ્વપ્ન આપ્યું અને તેની સાથે એને સાકાર કરવા માટે યોગ્ય શિક્ષણ અને દીક્ષા પણ આપ્યા. આ જ કારણે જીજાબાઈ જેવી વિદુષી અને ધર્મપરાયણ સન્નારીનો પુત્ર પણ ધીર, વીર અને ધર્મ રક્ષક બન્યો છે. શિવાજીની નિર્વિકાર મનોભૂમિમાં વાવવામાં આવેલા બીજ જીવનભર ફૂલતા ફાલતા રહ્યા. મહાપુરુષોના ઉદ્ભવ અને વિકાસમાં માતાઓની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. એ ભારતની શાશ્વત પરંપરા છે. બીજી પરંપરાઓમાં ભલે ફેરફાર થયો હોય અથવા તે ક્ષીણ થઈ ગઈ હોય, પરંતુ ઉપરોક્ત પરંપરાનો કદી પણ ભંગ થયો નથી. આધુનિક યુગમાં પણ ભારતીય નારીએ સેંકડો વિભૂતિઓને જન્મ આપી અને સમાજનું મસ્તક ઉન્નત રાખ્યું છે, ઊંચું રાખ્યું છે. કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયના સ્થાપક પંડિત મદન મોહન માલવીયાજીને શિક્ષણનું મહત્વ સમજાયું હતું અને એનું કારણ એ જ હતું કે એમની માતા પોતાના કપડાં અને ઘરેણાં ગીરે મૂકીને એમને ભણાવતા હતા. માલવીયાજીને ધર્મ પ્રચારની પ્રેરણા પણ એની માતા પાસેથી જ મળી હતી. રાજર્ષિ ટંડનના દેશપ્રેમ અને તે મુજબનું જીવન જીવવાનું શિક્ષણ આપવાનું શ્રેય પણ એમની માતાના ફાળે જ જાય છે. અંગ્રેજ છોકરીઓએ જ્યારે એમને ખીજવ્યા ત્યારે એમણે એ લોકોને બરાબર મેથી પાક આપ્યો હતો. આ જાણીને માતાએ 10 વર્ષના ટંડનની પીઠ થાબડી હતી. માતાની પ્રેરણા અને પ્રોત્સાહનના કારણે ટંડન આજીવન નિર્ભીકતાના પૂજારી બન્યા. આધ્યાત્મિકતા તરફ વળીને સંન્યાસ લેવાનો નિશ્ચય કરનાર સુભાષચંદ્ર બોઝને એમની માતાએ જ દેશભક્તિ અને સમાજ સેવાની દીક્ષા આપી હતી. અને એટલા માટે જ કીધું છે, માળી મીઠું નામ છે, માળી તું મહાન છે, માળી તારા ખોડામાં. અદ્ભુત વાતો બતાવી છે. માળી મીઠું નામ છે, માળી તું મહાન છે, માળી તારા ચરણોમાં મળતા મુજને ચારો ધામ છે. માળી મીઠું નામ છે, માળી તું મહાન છે, માળી તારા ચરણોમાં મળતા મુજને ચારો ધામ છે. તન દીધું ને અન્ન દીધું, તન દીધું ને મન દીધું, ઉત્તમ ઉરનું અન્ન દીધું,
જીવનની જેમ જતન કીધું, વંદના હો વંદના, વંદના હો વંદના, મા જન્મદાતાને વંદના, મા કુલદેવીને વંદના, મા ભારતીને વંદના. અસ્તુ, આજે આટલું જ, વધુ આવતીકાલે જોઈશું. જય શ્રી કૃષ્ણ.